કેમ છો મિત્રો? હું છું ચંદ્રેશ ઠાકોર અને તમે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ચંદ્રેશ ટી. તો આજનો જે વિડીયો છે બેઝિકથી શરૂઆત કરીએ છીએ. શેર એટલે શું? તો શેર એટલે નોર્મલી આપણે અત્યારે હાલ સોશિયલ મીડિયાના જમાનામાં જે રીતે કોઈ પણ વિડીયો, ડેટા અથવા માહિતીને એક જગ્યાએથી બીજી જગ્યાએ વહેંચીએ છીએ, એટલે કે વહેંચવું. શેર એટલે શું કે વહેંચવું. તો અહીંયા સ્ટોક માર્કેટની દુનિયામાં આપણે શેર શું કરીએ છીએ, શું વસ્તુ વેચીએ છીએ એ સમજવાનો પ્રયત્ન કરીશું. તો નોર્મલી આપણે કોઈ પણ કંપની હોય છે તે પોતાની કંપનીની ભાગીદારી, એ કંપનીનો માલિક છે તે જે છે લોકો સાથે વહેંચતો જોવા મળે છે સ્ટોક માર્કેટમાં, કે એને ભાગીદારી શેર કરતો જોવા મળે છે. તો આ શેર એ મૂડીનું એક અવિભાજ્ય એકમ છે, ઠીક છે, જે કંપની અને રોકાણકાર વચ્ચેના માલિકીના સંબંધને વ્યક્ત કરે છે. એટલે શું કે જે કંપનીનો માલિક છે એ પોતાની કંપનીના ડેવલપમેન્ટ માટે, કંપનીના વિકાસ માટે જે છે પોતાની કંપનીને આગળ વધારવા માટે એને જે મૂડીની જરૂર છે એ મૂડીને એકત્ર કરવા માટે પોતાની કંપનીની ભાગીદારી એટલે કે માલિકી જે છે અન્ય લોકો, કોઈ કંપની અથવા કોઈ બેંકને જે છે સોંપે છે. કંપનીની માલિકી તે પોતાની સોંપે છે અને એના બદલામાં તે મૂડી એકત્ર કરે છે. તો આ મૂડી એકત્ર કરી એ જે છે માર્કેટમાં પોતાનું ધંધાને ડેવલપ કરે છે. તો આ વસ્તુને આપણે જે વહેંચવામાં આવ્યું એને એક રીતે શેર કહીએ છીએ. નોર્મલ આપણે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વોટ્સઅપ, ફેસબુક અથવા યુટ્યુબમાં કોઈ પણ માહિતી કે વિડીયોને શેર કરતા હોઈએ છીએ, તો શું એક વહેંચતા હોઈએ છીએ. તો શેરનો મતલબ નોર્મલી વહેંચવું જ થાય. હવે આગળ આપણે જોઈએ કે અહીંયા મિસ્ટર એક્સ નામના કોઈ વ્યક્તિ છે કે જે એબીસી પ્રાઇવેટ લિમિટેડ નામની કોઈ કંપની ચલાવે છે. હવે કંપનીની ટોટલ કિંમત છે તે 100 રૂપિયા છે અને કંપનીને એ લોકો ઓર ડેવલપ કરવા માગે છે આગળ. તો કંપનીને ડેવલપ કરવા માટે એમને બીજા 100 રૂપિયાની જરૂર છે. તો આ બીજા 100 રૂપિયા એ કઈ રીતે એકત્ર કરશે? કાં તો એ બેંક દ્વારા એકત્ર કરી શકશે, બેંક જોડેથી જે છે ઉછીના પૈસા લેશે, અથવા તો કોઈ બીજો ભાગીદાર શોધશે. બરાબર? તો 100 રૂપિયા માલિક જોડે છે, 100 રૂપિયા બેંક અથવા ભાગીદાર જોડેથી લેશે, પાર્ટનરશિપ કરશે અને પોતાના ધંધાને જે છે 200 રૂપિયા સુધી ડેવલપ કરશે. તો નોર્મલી મૂડી કઈ રીતે એકત્ર કરે છે કોઈ પણ કંપની? તો કંપની જે છે બેંક દ્વારા અથવા ભાગીદાર દ્વારા કંપનીના જે છે મૂડી એકત્ર કરે છે. બેંકને જે પાસેથી તે મૂડી લે છે એમાં એને વ્યાજ આપવાનું રહે છે, જે ફરજિયાત હોય છે. બેંક ઉપર આપવામાં આવતું મૂડી પર વ્યાજ જે છે ફરજિયાત હોય છે અને તે જે છે એક બોજા સ્વરૂપે કંપનીને લેવાનું હોય છે. જ્યારે ભાગીદારીમાં જે છે એ ભાગીદાર સાથે નફો અથવા નુકસાન આપવાનું હોય છે. તો કંપની જે પણ નફો અથવા નુકસાન કમાશે તે ભાગીદાર સાથે જે છે એને શેર કરવાનું થશે. જો કોઈ રોકાણકાર રૂપિયા 100ના રોકાણ માટે તૈયાર નથી તો આપણે 100 રૂપિયાના 10 અથવા તો વધારે રોકાણકારો શોધવા પડે છે. અને એકી સાથે તમને કોઈ એક ભાગીદાર ના મળે તો તમારે શું કરવું પડે છે? અલગ અલગ વ્યક્તિ જોડેથી એકત્ર કરીને પણ 100 રૂપિયા એકઠા કરવા પડે છે, કારણ કે તમારા ધંધાને ડેવલપ કરવા માટે તમારે જે છે મૂડીની ખૂબ આવશ્યકતા છે. તો તમે શું કરશો કે 10-10 રૂપિયાના 10 અલગ અલગ રોકાણકારો શોધશો અને ટોટલ આપણે જે કંપનીમાં છે 11 લોકોની ભાગીદારી થશે અને 11 લોકોની ભાગીદારી દ્વારા આપણી કંપની જે છે ચાલશે. તો અહીંયા મિત્રો તમે એક વાત સમજો કે જે 10 અલગ અલગ લોકો દ્વારા આપણે 10-10 રૂપિયા લીધા છે, તો એ જે છે એ આપણા શું થશે? શેર ધારકો થશે. કંપનીના માલિક તો એ જ વ્યક્તિ રહેશે કે જેની સૌથી વધુ મૂડી રોકાયેલી છે કંપનીમાં. તો જે ઓરિજિનલ કંપનીને જે
ઇન્વેન્ટર હતો કે જેને કંપનીને ચાલુ કરી હતી, શોધ કરી હતી, એ વ્યક્તિ કંપનીનો માલિક રહેશે, પણ બીજા લોકોની પણ ભાગીદારી એમાં 10% અહીંયા, કારણ કે એમને 10 રૂપિયાનું રોકાણ જે છે કર્યું છે એટલે રહેશે. હવે આ 10 રૂપિયાના રોકાણ માટે કંપની કઈ રીતે ફંડ એકઠો કરી શકે? તો સૌ પહેલાં તો એ એન્જલ ઇન્વેસ્ટર એટલે કે કોઈ એવા ઇન્વેસ્ટર હોય કે ડાયરેક્ટ કંપનીમાં જે છે રોકાણ કરતા હોય, જે રીતે અત્યારે આ જે શાર્ક ટેન્ક ને એ બધા પ્રોગ્રામો આપણે જોઈએ છીએ કે એમાં એ લોકો શું એન્જલ ઇન્વેસ્ટરો કહેવાય, કે તમે તમારો આઈડિયા એમની સાથે શેર કરો અને એ લોકો તમારા આઈડિયામાં સીધું રોકાણ કરવા તૈયાર થઈ જાય, તમારા વિચારો સાથે સહમત થાય અને એ લોકોને લાગે કે તમે જે થોટ પ્રોસેસથી તમારા ધંધાને આગળ વધારી રહ્યા છો એ ધંધો તમારો સાચો છે. તો જો એ રીતે તમને કોઈ રોકાણકાર ના મળે તો તમારે શું કરવું પડે છે? સૌથી પહેલાં તમારી આખી કંપનીનું એક જે છે કેપિટલાઇઝ સ્ટેટમેન્ટ બનાવડાવવું પડે છે. એના દ્વારા તમારી કંપનીની ટોટલ કેટલી મૂડી છે, કંપનીના ટોટલ જે એક રકમ બહાર આવે છે કે આ કંપની આટલી સંપત્તિની છે, અને એ પ્રમાણે તમારે એ બધા જે ડેટા છે સ્ટોક્સ એક્સચેન્જ જોડે જમા કરાવવા પડે છે. મોટી વાત કરું તો સ્ટોક એક્સચેન્જની મદદથી આપણે જે છે આ રીતે રિટેલ ઇન્વેસ્ટરો શોધવાના રહે છે. તો એ રિટેલ ઇન્વેસ્ટરો દ્વારા તમને 10 રૂપિયાનું રોકાણ જે છે એ સ્ટોક એક્સચેન્જ તમને પૂરું પાડે છે, અને સ્ટોક એક્સચેન્જની મદદથી તમે જે છે એ રોકાણકારો જોડેથી પૈસા લઈને તમારી કંપનીને આગળ ડેવલપ કરી શકો છો. હવે તમે 10 રૂપિયાના 10 શેર જે છે એ કંપની જોડેથી તમે ખરીદ્યા છે, કે કંપનીએ 10 રૂપિયાના 10 શેર જે છે બજારમાં બહાર પાડ્યા છે. તો જે નફો છે અથવા જે નુકસાન છે, તો માની લો કે ભવિષ્યમાં કંપની 10 રૂપિયાનું નફો કરે છે, તો એ 10 રૂપિયાનો નફો કંપની કઈ રીતે વહેંચશે, અથવા કંપની ભવિષ્યમાં 20 રૂપિયાનો નફો કરે છે, તો એ 20 રૂપિયાનો નફો સમજવા માટે આપણે એને થોડી આસાનીથી સમજવા માટે હું આ શબ્દો વાપરી રહ્યો છું કે 20 રૂપિયાનો કંપની નફો કરશે તો 10 રૂપિયા જે છે તે 50% ભાગીદારી ધરાવતો કોઈ વ્યક્તિ કે જે 50% ભાગીદારી એનો માલિકની છે એને 10 રૂપિયા મળી જશે સીધા. બાકીના 10 રોકાણકારો છે એ 10 રોકાણકારોને 1 રૂપિયો મળી જશે, એમના ખાતામાં જમા થઈ જશે. તો આ રીતે મિત્રો જે નફો થયો એમાંથી જે રોકાણકારો છે એ લોકોને જે છે ધીરે ધીરે નફો મળતો જશે. તો મિત્રો આ તો થઈ ધંધાના લીધે નફાના કારણે થતો રોકાણકારોને લાભ. હવે બીજી એક શું છે કે શેરના ભાવ જે છે, માની લો ભવિષ્યમાં કોઈ અલગથી કોઈ રોકાણકાર જે છે જે ધંધાને સમજે છે વ્યવસ્થિત રીતે અને એને ખબર પડી કે આ ધંધામાં આપણે ધ્યાન આપવું જોઈએ અથવા આપણે પણ આ ધંધાને ખરીદવો જોઈએ, તો એ વ્યક્તિ શું કરશે? આ 10 રૂપિયાનો શેર છે એ સામેલા શેર ધારકને એક ઓફર કરશે કે આ શેર મને જો તું 12 રૂપિયામાં આપ તો હું ખરીદવા તૈયાર છું. કારણ શું? કે જે નવો રોકાણકાર છે એને ખબર છે કે આ ધંધાના એક શેરનું મૂલ્ય ભવિષ્યમાં જે છે 15 રૂપિયા થઈ શકે છે, અથવા તો 13 રૂપિયા કે 14 રૂપિયા થઈ શકે છે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખી જે એક હોશિયાર વર્ગ હોય છે એ હંમેશા શું પ્રયત્ન કરે છે? એવી કંપનીના સારા એવા ડેટા નીકાળે છે, એની માહિતી પ્રાપ્ત કરે છે અને એ ડેટાને લોકો સુધી એ શેર કરવાનો પ્રયત્ન કરે છે, અથવા તો એ ડેટાનો ઉપયોગ કરી એ પોતે એ કંપનીના શેરોને ખરીદવાનો પ્રયત્ન કરે છે. કારણ શું? કે ભવિષ્યમાં એ કંપનીના જે છે નફો વધવાનો હોય છે અને નફો વધવાના લીધે જે રોકાણકારો છે એમનો ફાયદો પણ વધવાનો હોય છે. તો કંપનીને અથવા રોકાણકારને ડાયરેક્ટલી નફો થવાનો હોય છે. તો એ કંપનીના શેર જે 10 રૂપિયાના છે, જે વ્યક્તિએ 10 રૂપિયામાં ખરીદ્યા હતા એ 12 રૂપિયામાં વેચવા તૈયાર થઈ જશે, અને જે વ્યક્તિ 12 રૂપિયામાં ખરીદ્યા છે એનો ભાવ કોઈ નવા રોકાણકાર દ્વારા એ શેરને પછી 15 રૂપિયામાં પણ ખરીદવા તૈયાર થઈ જશે. તો આ રીતે મિત્રો શેરનો ભાવ છે જે ધીરે ધીરે વધતો રહે છે. તો આ એક હતું શેર એટલે શું, બેઝિક, અને શેરના કઈ રીતે શેર માર્કેટમાં આવે છે, રોકાણકારો પાસેથી કઈ રીતે કેપિટલ જે છે મૂડી જે છે એકત્ર કરવામાં આવે છે, સ્ટોક એક્સચેન્જની મદદથી એકત્ર કરવામાં આવે છે. આ બધી વસ્તુ છે એટલું બધું
જે છે તમે એક વખત બેઝિક ટેકનિકલ શીખી ગયા પછી આ બધી વસ્તુઓ એટલી બધું મહત્ત્વ નથી ધરાવતી, પરંતુ જાણવું એક જરૂરી છે. અને એક પાયાના સબ્જેક્ટ તરીકે શેર શું છે એ તમને ખબર હોવી ખૂબ જરૂરી છે. એટલે એના માટેથી આ જે છે વિડીયો પાછળ હું થોડો ઘણો ટાઈમ આપી રહ્યો છું. પછી આગળની સિરીઝમાં જ્યારે ટેકનિકલ એનાલિસિસનો જે પાર્ટ આપણે ચાલુ થશે તો એની અંદર હું એકદમ જે છે સ્ટ્રેટ ફોરવર્ડ ટ્રાય કરીશ કે ફંડામેન્ટલ તમને વધુ સમજાવવાનો પ્રયત્ન ના કરું. તો મિત્રો, થેન્ક યુ ફોર વોચિંગ વિડીયોને જે છે તમે શેર કરો, લાઈક કરો અને મિત્રો સાથે શેર કરો. તો એ જ આભાર સાથે બસ વિડીયોને ખતમ કરું છું. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.